25 સપ્ટેમ્બર 1916 રોજ જન્મેલા પંડિત દીનદયાળ ઉપાધ્યાયના જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવા સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત આજરોજ સ્લમ વિસ્તાર સેવા વસ્તી મહાવીરનગર ખાતે બાળકોને ખીચડી તેમજ છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું। 25 સપ્ટેમ્બર 1916ના રોજ જન્મેલા પંડિત દીનદયાળ ઉપાધ્યાયના જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવા સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત આજરોજ સ્લમ વિસ્તાર સેવા વસ્તી મહાવીરનગર ખાતે બાળકોને ખીચડી તેમજ છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું। સેવા સપ્તાહ અંતર્ગત યોજાયેલ ખીચડી છાશ વિતરણ કાર્યક્રમ પ્રસંગે ભાજપ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, શહેર પ્રમુખ પ્રકાશભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ અમિતભાઈ ચાવડા, પાલિકા કારોબારી અધ્યક્ષ નરેશ સુથારવાળા, નીરલ પટેલ, દક્ષાબેન પટેલ તથા સ્થાનિક કોર્પોરેટરો સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા। પંડિત દીનદયાળજીના જન્મદિનને ભારતીય જનતા પાર્ટી સપ્તાહ તરીકે નરેન્દ્ર મોદીજીના જન્મદિનથી પંડિત દીનદયાળજીના જન્મદિન સુધી એક સપ્તાહનો વિવિધ છેવાડાના માનવી જે પંડિત દીનદયાળજીનું સપનું હતું તે ભારતીય જનતા પાર્ટી અત્યારે પૂર્ણ કરવા તરફ જઈ રહી છે। આજે પણ વોર્ડ નંબર 3ના મહાવીર ઝુંપડપટ્ટીમાં છેવાડાના માનવી સુધી ભારતીય જનતા પાર્ટી લોક ઉપયોગી અને સેવાકીય કાર્ય કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે, ત્યારે સર્વે મિત્રોને પંડિત દીનદયાળજીના જન્મદિન નિમિત્તે હાર્દિક શુભકામનાઓ પાઠવું છું।